કુમાશીઓની એક કુમાશી એવી ઊભી થાય કે એના બે પ્રાસ હોય. અહીં હાથે પી લખીને આવ્યું હોય. Mama. Mama. ઘેર બધા બેસી એવું નક્કી કર્યું છે મારે વધારી મેળવી આગળ હું મેળવી બોલી હતી આજે બોલું છું. કોઈને એવું નહીં કે ફૂલ હાલ લઈને આવો, પણ કદાચ કોઈની ઈચ્છા એવી હોય ફૂલ હાલ લઈને વટાવી જવું તો કદાચ 100 રૂપિયાથી વીઠો કોઈ ફૂલ હાર આવતો નહીં. બાજુમાં આ ઘણી વાર ફૂલ હાર ચડાવીને હમણાં પાણી ભેગો વાઘા ભેગો થઈ જશે. બાજુમાં દરેક મારા મેરડીના ભગવાન એવું કે છે, હું માતા દરેક મારા સેવકોને એવું કહું છું કે આવતા રવિવારથી અહીંની પીપળુની કોઠી લાવતી છે. જેને ફુલહારની ગણતરી, હું એવું નહીં કહેતી ફુલહાર લઈને જાઉં, પણ કદાચ કોઈને લાવવાની ગણતરી થાય તો ફુલહાર નહીં 1 કિલો ઝાર લેતા આવું. મામા બાજુમાં હું એવું નહીં કહેતી તારીખ લઈને આવો, એવું માતા નહીં કહેતી. સવાવડો તમારા ભાવના તમે લઈને આવો છો, તમારો ભાવ હું મેળવી ઓળખું છું. મામા તમે તમારી ભાવનાના પૂછ્યા છો, હું મારી લાગણીની પૂછી છું. બાજુમાં પણ લીલાભાઈ આ ફૂલ હમણાં કરવાઈ જશે. તમારો 1000, 2000, 5000 નો ફૂલ હમણાં નથી ભેગો થશે. તો લાગણીઓની વિનંતી હતી, આજે કહું છું સભાવાળો કદાચ મારો રોમ એવું કહેશે, મારા મેળવીના ભગવાન એવું કહેશે. હજુ હું કોઈને લીલાભાઈ ભગાભાઈ એવું નહીં કહેતી ફૂલ લાવો ના લાવો, પણ જેની તમન્ના હોય ફૂલ લઈ જવું છે. 1 કિલો દાળ લઈને તમારી પેઢી બધા ખૂણાથી ઓછું થાય એવું હું વડાના મકાનની માતા કહું છું. તમારું પણ પરબડી હોતી થશે, કારણ જેટલા જીવ ખાશે તે આશીના બોલ મારો નામ માતા. બે જોડે હું તો આમ મીઠાઈ ના લાવો છો ના તો ગણપતભાઈ તો દરેક આ કુંવાસીઓને કહું છું ખાલી રાખવી બધો પેડા ના લાવો. પેડા લાવતો જ નહીં, ખાલી રાખડી માંગીને લાવો ભાઈ. એટલે હું તો કુંવાસીઓને એ કહું છું કે ખાલી રાખડી મારી પહોંચી કોઈને કશું લાવવાની જરૂર નહીં. ના શ્રીફળ ના ફૂલહાર સભાવડો ના મીઠાઈ કોઈ દાડો વાંક કાઢું તું વડાના મકોડાની માતા. ઘરનું કુટુંબ છે, હું વડાલીના મકોડાની મેલડી હાથ દીકરા પસવાન થઈ ગયા. ઘરમાં
કોઈ નહીં રવા દેવા બાર નહીં રવા દેવા સંતો ભક્તોની બિહારી છું એ એનું આ જોર છે બોલતા એક બાજુ સાધુ મસોણતા બીજી બાજુ પત્રો એનો મનોમી વચ્ચે રસ્તો કાઢ્યો સાહેબ કિલો કે મૂળ દોરો તું માહોલ કે હો તું તારી ગઈ એ મારી હોતલી માતા સુ મારી નહીં જી જીવું શું કરાશે પરગણામાં પર ખવરાયા બની રહેતી નહીં મોદ મેદનમાં આબરૂ જવા દેતી નહીં જીવના જીવાડતી નહીં ના ભીતી હંભારો આયા બની રહેતી નહીં એમાં તું બેઠી હોય ખૂણે બેસીને રોવાનો વારો ના આવે કાચું ખાવાનો વારો ના આવે ઓ મેલડી તું બેઠી હોય તો દુઃખ જેવી વાતો ના આવે હાથ બારીને પરુડાના રોટા કડ્યા ગાયો ચારતા તલાવની પારે બાદ કાઢ્યો વજી કરીને શીલો ખોડતા ઝવેરાત ચડાવો ભાઈ જોગ માયા તમે આવો ને પ્રભુ મારા બીજ ભરવી તો રણુજ રોમા પીરની પુણ્યમ ભરવી તો ડાકોર ના ઠાકોર ની વખા મટાડવા વડાવી મારી ચહેર મેરડી ના રવિવાર બરવાર હાચો સોયો મેલડી ચહેર તારો બીજો સોયો વિહાબુઆના તલક સોયો લાગ એ મેલડી તન ભારીને નેણ ઠરી જાય ખમા તન